હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 9મી એપ્રિલના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ તમારે સર્ચ કરવાનું સ્ટાર એજ્યુકેશન, એટલે આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. પ્લે સ્ટોરમાં જઈ તમે માત્ર સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, એટલે આ પ્રકારના ઓફિશિયલ લોગો વાળી આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ તમને મળી જશે. અત્યારે જે કોર્સ અવેલેબલ છે એની પ્રાઇસ તમારી સામે રાખેલી છે, અને તમામ વિષય માટેનો જે કોર્સ છે બરાબર એ આવનારા 6 મહિનાની અંદર કમ્પ્લીટ થશે. તો હમણાં તમારી કોઈ પરીક્ષા છે નજીકમાં હોય તો તમને આ કોર્સ ઉપયોગમાં નહીં આવે. આવનારા 6 મહિનાની અંદર છે તમામ વિષયોનો અભ્યાસક્રમ છે તમને પૂરો કરાવી દેવામાં આવશે, અને આ કોર્સ રનિંગ હોવાના કારણે છે અત્યારે આની પ્રાઇસ 699 રૂપિયા છે. જેમ જેમ વિષયો કમ્પ્લીટ થતા જશે એમ અહીંયા તમને ભાવમાં વધારો જોવા મળશે. તો જેમને પણ લેવું છે અત્યારે 18 એપ્રિલ સુધી છે તમામ વિષયવાળો કોર્સ લઈ શકે છે. તલાટી જુનિયર ક્લાર્ક માટે ઉપયોગી થશે. તો જેમની ઈચ્છા હોય જોડાઈ શકે છે. 6 મહિનામાં કમ્પ્લીટ કરાવી આપવામાં આવશે. આ ઉપરાંત હવે તમે આપણા સ્ટાર એજ્યુકેશનની એપ્લિકેશનનો જે યુઝર આઈડી પાસવર્ડ છે બરાબર, એનાથી તમે કમ્પ્યુટરમાં પણ લોગિન કરી શકશો. અને આ પ્રકારની કમ્પ્યુટરમાં લોગિન કરવાની સુવિધા આપનારી અનએકેડમી પછી મારી સૌથી પહેલી એવી યુટ્યુબ ચેનલ હશે અને એવી એપ્લિકેશન હશે કે જે તમને આ પ્રકારે કમ્પ્યુટરમાં પણ લોગિન કરવાની સુવિધા આપતી હશે. તો કમ્પ્યુટરમાં લોગિન કરવા માટે તમારે શું કરવાનું? આપણી એક વેબસાઇટ નવી લોન્ચ થઈ છે, stareducation.net.in. આ વેબસાઇટ ઉપર જવાનું તમારે. stareducation.net.in તમારા એડ્રેસ બારની અંદર લખશો બરાબર, એટલે તમને જે પ્રકારે એપ્લિકેશનમાં યુઝર ઇન્ટરફેસ જોવા મળે છે સેમ ઇન્ટરફેસ છે તમને વેબસાઇટની અંદર જોવા મળશે. તો આ વેબસાઇટની અંદરથી તમે છે પછી વ્યૂ અને લોગિન કોર્સનો ઓપ્શન છે ત્યાંથી લોગિન કરીને જોઈ શકો છો. તમારા જે પણ યુઝર આઈડી પાસવર્ડ છે તમારે એન્ટર કરવાનો રહેશે. જે એપ્લિકેશનમાં તમે યુઝ કરો છો સેમ એ જ યુઝર આઈડી પાસવર્ડ તમારે વેબસાઇટમાં યુઝ કરવાનો રહેશે. ખ્યાલ આવી ગયો? તો તમે મોટી સ્ક્રીનમાં વિડીયો લેક્ચર જોઈ શકો છો. તમારા કમ્પ્યુટર ઉપર બેસીને તમે લેક્ચર જોઈ શકો છો. તો જેમની પાસે કમ્પ્યુટર છે તે આ વેબસાઇટની મદદથી છે કમ્પ્યુટરમાં પણ લેક્ચર જોઈ શકશે. બરાબર. લોગિન કરવાની જે લિમિટ હતી આપણે હટાવી દીધી છે. અનલિમિટેડ ટાઈમ લોગિનનો ઓપ્શન આપી દીધો છે. તમને જેટલી વખત મજા આવે એટલી વખત તમે લોગિન કરી શકો છો. બરાબર. જે રીતે અનએકેડમીમાં તમે અનલિમિટેડ ટાઈમ લોગિન કરો છો એવી જ રીતે હવે તમે સ્ટાર એજ્યુકેશનમાં પણ અનલિમિટેડ ટાઈમ લોગિન કરી શકશો. બરાબર. તો આ પ્રકારની આપણે બધી સુવિધાઓ નવી નવી વધારતા જઈએ છીએ અને તમને વધારે મજા પણ આવશે. બરાબર. જે લોકો પીડીએફ સબસ્ક્રિપ્શન લીધેલું હતું એ લોકોને ખ્યાલ છે બરાબર કે કેટલું પીડીએફ સબસ્ક્રિપ્શન તમને રેગ્યુલર મળતું હતું. તો એ બધા યુઝર છે પીડીએફ સબસ્ક્રિપ્શનનું જેની વેલિડિટી રનિંગ હતી તો એ બધા યુઝરને હવે એપ્લિકેશનમાં શિફ્ટ કરી દીધા છે. તો આવી રીતે તમને વધુ ને વધુ મળતું જાય છે સ્ટાર એજ્યુકેશનમાં જોડાયા પછી. તો 100% તમને આવનારા દિવસોની અંદર પણ છે તમે જેટલું પેમેન્ટ કરેલું છે એના કરતાં તો તમને ઘણું વધારે કન્ટેન્ટ આ એપ્લિકેશનમાં તેમજ વેબસાઇટમાં જોવા મળશે. શરૂ કરીએ 9મી એપ્રિલના કરંટ અફેરનો વિડીયો. અને શરૂ કરતા પહેલા એક નાનકડી એવી અનાઉન્સમેન્ટ છે. કરંટ અફેરના રિવિઝન માટે છે હું થોડાક વિડીયો લાવી રહ્યો છું. લગભગ 5 થી 6 એવા લોંગ વિડીયો હશે કે જેમાં તમને છેલ્લા 6 મહિનાનું કરંટ અફેરનું રિવિઝન કવર થઈ જશે. તો કદાચ અત્યારે હાલના જે રેગ્યુલર કરંટ અફેરના વિડીયો છે એમાં ગેપ પડી શકે છે, કેમ કે લોંગ વિડીયો એનું ટાઈપિંગ કરવું પ્લસ એમાં એડિટિંગ કરવું અને એ વિડીયો રેકોર્ડ કરવા, તો આમાં ઘણો બધો ટાઈમ કન્ઝ્યુમ થશે મારો. તો આવનારા દિવસોની અંદર છે તમને લગભગ એક દિવસના અંતરિયાળની અંદર છે લગભગ 5 થી 6 એવા રિવિઝનના વિડીયો બનાવીશ કે જેમાં તમને છેલ્લા 6 મહિનાના અગત્યના કરંટ અફેર છે રિવાઇઝ થઈ જાય. ઓકે. તમે મારા કરંટ અફેરનો રેગ્યુલર અભ્યાસ કરતા હશો ને, અને ત્યારબાદ તમે જો એ રિવિઝનના વિડીયો જોશો તો તમને એકદમ બધું ક્લિયર કટ મગજમાં બેસી જશે. અને જો તમે મારા એક પણ વિડીયો નથી જોયેલા તો પણ તમને રિવિઝનના વિડીયો તમને પરીક્ષા માટે ખૂબ જ હેલ્પફુલ થશે. પરીક્ષામાં માટે ઉપયોગી અગત્યના એવા ટોપિક છે એ હું તમને રિવાઇઝ કરાવવાનો છું. બરાબર. તો એ વિડીયો છે આવનાર દિવસોની અંદર છે તમે ટેલિગ્રામ ચેનલ અને આપણી એપ્લિકેશન છે બરાબર એ જોઈન કરીને રાખજો જેથી તમને નોટિફિકેશન મળતી રહેશે. બરાબર. તો ટેલિગ્રામ ચેનલમાં જોઈન ન થયેલા હોય તો હવે થઈ જજો. એમાં જ્યારે પણ વિડીયો અપલોડ થશે ત્યારે નોટિફિકેશન મૂકી દેવામાં આવશે. અથવા આપણી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરીને રાખજો જેથી તમને ફીડબેકની અંદર તમને એ આપણા વિડીયો પણ સજેશનમાં આવતા રહેશે. તો
શરૂ કરીએ હવે આજનો વિડીયો. 9મી એપ્રિલના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન છે કે 16મી એપ્રિલથી છે સંતોષ ટ્રોફી શરૂ થવાની છે. આ સંતોષ ટ્રોફી છે કઈ રમત સાથે સંકળાયેલી છે? ઓપ્શન તમને આપેલા છે. બરાબર, તમારા મગજમાં ક્રિકેટ હોય તો તમારો આન્સર ખોટો છે. બરાબર, સંતોષ ટ્રોફી છે ક્રિકેટ સાથે સંકળાયેલી નથી. બરાબર, સંતોષ ટ્રોફી છે એ ફૂટબોલની સાથે સંકળાયેલી ટ્રોફી છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ સંતોષ ટ્રોફી ટુર્નામેન્ટ અંગે જાહેરાત કરવામાં આવેલી છે. 16મી એપ્રિલથી શરૂ થશે. 2 મે ના રોજ છે આની ફાઇનલ મેચ રમાશે. બરાબર, અને આ ફૂટબોલની રમત છે. કેની રમત છે? ફૂટબોલ સાથે સંકળાયેલી ટ્રોફી છે સંતોષ ટ્રોફી. તો આ ખાસ યાદ રાખશું. આ વખતે કેટલામું સંસ્કરણ છે આ પણ યાદ રાખશું આપણે. 75મું સંસ્કરણ છે સંતોષ ટ્રોફીનું. ઓકે, અને સૌથી વધુ વખત ટાઇટલ કોણે જીતેલું છે? તો પશ્ચિમ બંગાળે. બરાબર, આ ટીમ પહેલા બંગાળના નામે ઓળખાતી હતી અને ત્યારબાદ પછી આનું નામ પશ્ચિમ બંગાળ પાડી દેવામાં આવેલું. બરાબર, તો પશ્ચિમ બંગાળ કે બંગાળ કે બરાબર એ બંને ટીમ સેમ જ છે. તો કુલ એમણે 32 વખત છે આ સંતોષ ટ્રોફીનું ટાઇટલ જીતેલું છે. અને આ ટ્રોફીની શરૂઆત ક્યારે થઈ હતી? સંતોષ ટ્રોફીની 1941 થી દર વર્ષે આ ટુર્નામેન્ટ યોજાય છે. 1941 થી દર વર્ષે આ ટુર્નામેન્ટ યોજાય છે. આ વર્ષે આ ટુર્નામેન્ટનું આયોજન ક્યાં થયું છે? કેરળ ખાતે કરવામાં આવેલું છે. તો એટલા પોઈન્ટ અગત્યના છે આ ટોપિકમાંથી, એ તમારે યાદ રાખવાના થશે. ઓકે, ચાલો. હાલમાં જ QS વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ જાહેર થઈ છે. આ રેન્કિંગમાં IIT બોમ્બે કેટલામાં ક્રમ ઉપર છે? તો QS વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ જાહેર થઈ છે. આ રેન્કિંગની અંદર છે IIT બોમ્બે 65માં ક્રમ ઉપર છે. તો આન્સર આવશે 65. હાલમાં જ છે QS વર્લ્ડ યુનિવર્સિટી દ્વારા રેન્કિંગ જાહેર કરવામાં આવેલી છે. અને આ રેન્કિંગ પ્રમાણે મેસેચ્યુસેટ્સ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, જેને ટૂંકમાં MIT ના નામથી ઓળખવામાં આવે છે, આ સિંગાપોરની અંદર આવેલી છે. તો આ છે પહેલા ક્રમ ઉપર રહેલી છે QS વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ પ્રમાણે. બીજા ક્રમ ઉપર ઓક્સફર્ડ યુનિવર્સિટીને સ્થાન મળેલું છે અને ત્રીજા ક્રમ ઉપર સ્ટેનફર્ડ યુનિવર્સિટી અને કેમ્બ્રિજ યુનિવર્સિટીને સ્થાન મળેલું છે. સ્ટેનફર્ડ યુનિવર્સિટી એન્ડ કેમ્બ્રિજ યુનિવર્સિટી, તો આને ત્રીજા ક્રમ ઉપર સ્થાન મળેલું છે. ઓકે, તો પહેલો બીજો ત્રીજો ક્રમ યાદ રહી ગયો. હવે વાત કરીએ ભારતની સંસ્થાઓની. તો ભારતનું IIT બોમ્બે અને IIT દિલ્હી, બે IIT ને આ ટોપ 100 ની અંદર QS યુનિવર્સિટી રેન્કિંગની અંદર છે સ્થાન મળેલું છે. ટોપ 100 ની અંદર છે ભારતની કુલ કેટલી IIT ને સ્થાન મળેલું? 2. ટોપ 50 માં તો એક પણ નથી, 100 માં 2 છે. તો એમાં IIT બોમ્બે IIT દિલ્હીનો સમાવેશ થાય છે. IIT બોમ્બે છે 65માં ક્રમ પર છે અને IIT દિલ્હી છે એ 72માં ક્રમ પર છે. તો આ બે ખાસ યાદ રાખીશું આપણે, પરીક્ષાની દ્રષ્ટિએ બહુ અગત્યનું છે. ચાલો, એના પછી વિશ્વ કોંકણી દિવસ ક્યારે ઉજવાયેલો? આજે 9 એપ્રિલ છે. 9 એપ્રિલે વિશ્વ કોંકણી દિવસ ઉજવાય છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. 9 એપ્રિલના રોજ છે વિશ્વ કોંકણી દિવસ છે એની ઉજવણી કરવામાં આવેલી હતી. તો હાલમાં જ છે આ 9 એપ્રિલ આ દિવસ ઉજવાયેલો છે. અને આ કોંકણી દિવસ છે, બરાબર, આ કોંકણી ભાષા છે, એક ભાષા છે અને આ બંધારણ માન્ય ભાષા છે. કેવી છે? બંધારણ માન્ય ભાષા છે. ભારતના બંધારણની અંદર છે માન્ય ભાષાઓ કેટલી? 22. તો આ પણ યાદ રાખીશું આપણે. 22 માન્ય ભાષાઓ છે, જેમાંથી એક કોંકણી છે. અને દક્ષિણ ઇન્ડો આર્યન લોકોની આ ભાષા છે. કોની છે? દક્ષિણી ઇન્ડો આર્યન લોકો છે એની આ ભાષા છે. તો કોંકણી કયા લોકોની ભાષા છે એવું પૂછે તો દક્ષિણી ઇન્ડો આર્યન લોકો છે એની ભાષા છે. કુકણા જનજાતિના લોકો દ્વારા છે આ ભાષાની ઉત્પત્તિ થઈ હતી એવું માનવામાં આવે છે. અને ભારતની અંદર કયા કયા રાજ્યમાં કોંકણી ભાષા બોલવામાં આવે છે? એક તો મહારાષ્ટ્રની અંદર, ગોવામાં, કર્ણાટકમાં અને કેરળના અમુક ભાગની અંદર છે આ ભાષા બોલવામાં આવે છે. મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક અને કેરળ. તો કુલ આટલા રાજ્ય છે જ્યાં કોંકણી ભાષા બોલવામાં આવે છે. ચાલો, એના પછીનો બહુ જ અગત્યનો ક્વેશ્ચન છે CRPF નો શૌર્ય દિવસ આ ક્યારે ઉજવાયેલો? આ ઘણા ઓછા લોકોને ખબર હશે કે આવો પણ કોઈ દિવસ હોય છે. તો CRPF નો જે શૌર્ય દિવસ છે ગુજરાત સાથે સંકળાયેલું છે. તો 9 એપ્રિલ છે. 9 એપ્રિલે CRPF નો શૌર્ય દિવસ ઉજવાય છે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો હાલમાં જ CRPF નો જે શૌર્ય દિવસ છે, બરાબર, આ વખતે કેટલામી વખત? 57મી વખત આ 57મો CRPF નો શૌર્ય દિવસ છે. આજે CRPF ની શૂરવીરતાનો જે ઇતિહાસ છે, જેની યાદમાં આપણે શૌર્ય દિવસ ઉજવીએ છીએ, તો આ ઇતિહાસ છે એ ગુજરાતની ધરતી ઉપર લખાયેલો છે. અને આ સેના રિલેટેડ છે? ગુજરાતમાં કચ્છ જિલ્લા સાથે સંકળાયેલું છે. તો
કચ્છના જવાનો છે એની વીરતાના સંદર્ભમાં આપણે આ દિવસની ઉજવણી કરીએ છીએ. શું બનેલું હતું આ દિવસે? તો 9 એપ્રિલ ને 1965 નો આ દિવસ હતો. 9 એપ્રિલ 1965. ઓકે, તો આ દિવસે છે સીઆરપીએફ ની બટાલિયનના 150 જવાનો હતા, 150 જવાનો. એની સામે પાકિસ્તાનના કેટલા સૈનિકો હતા? 3500 સૈનિકો હતા. ઓકે, તો આ 3500 સૈનિકો છે, બરાબર, એની સામે ભારતના માત્ર 150 જવાનો હતા. ને આ 3500 સૈનિકો છે, બરાબર, એને હરાવીને પાકિસ્તાન પાછા ધકેલવાની આ જવાનોની હિંમત હતી, જેની યાદમાં આપણે આ શૌર્ય દિવસ ઉજવીએ છીએ. તો 150 જવાનોની સામે પાકિસ્તાનના આશરે 3500 જેટલા સૈનિકો હતા, જેને કચ્છના આ સૈનિકો છે એને પાકિસ્તાન પાછા ધકેલી મૂક્યા. બરાબર, તો આ આપણા ભારતના શૂરવીરો છે, જેમની યાદમાં આપણે આ દિવસ ઉજવીએ છીએ. બરાબર, બાકી સીઆરપીએફ નો હમણાં રાઇઝિંગ ડે પણ ઉજવાયેલો હતો. આ રાઇઝિંગ ડે અને શૌર્ય દિવસ બંને અલગ વસ્તુ છે. સીઆરપીએફ નો રાઇઝિંગ ડે છે 19મી માર્ચે ઉજવાય છે. બરાબર, આ દિવસે છે, બરાબર, અને સીઆરપીએફ ની બટાલિયન છે અને અટલ બિહારી વાજપેયી પ્રેસિડેન્ટ કલરથી સન્માનિત કરેલું હતું 19મી માર્ચના રોજ. તો એટલી માટે આ સીઆરપીએફ નો રાઇઝિંગ ડે છે 19મી માર્ચે ઉજવાય છે. કેટલામો રાઇઝિંગ ડે હતો? 83મો રાઇઝિંગ ડે હતો, અથવા તો 83મો સીઆરપીએફ નો સ્થાપના દિવસ હતો એમ પણ કહેવાય. બરાબર, તો આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખો. સીઆરપીએફ ની સ્થાપના પાછી અલગ દિવસે હતી, સીઆરપીએફ નો રાઇઝિંગ ડે. ઓકે, ચાલો હવે હું તમને સીઆરપીએફ છે એક ગૃહ મંત્રાલય અંતર્ગત કાર્ય કરતી સિક્યુરિટી ફોર્સ છે. તો ગૃહ મંત્રાલય અંતર્ગત છે કુલ 7 થી 8 સિક્યુરિટી ફોર્સ છે કાર્ય કરે છે. તો એ જેટલી પણ ગૃહ મંત્રાલય અંતર્ગત કાર્ય કરતી સિક્યુરિટી ફોર્સ છે એ બધાને ડાયરેક્ટર જનરલ અને એના પૂરા નામ યાદ રખાવું છું. સૌથી પહેલા છે આસામ રાઇફલ્સ. એના જે અત્યારે ડાયરેક્ટર જનરલ છે કોણ છે? લેફ્ટનન્ટ જનરલ પ્રદીપ ચંદ્ર નાયર છે. બીએસએફ ના અત્યારે રાકેશ અસ્થાના છે. સીઆઈએસએફ ના શિલવર્ધન સિંહ છે. બરાબર, સીઆઈએસએફ ના કોણ છે અત્યારે? ડાયરેક્ટર જનરલ શિલવર્ધન સિંહ. સીઆઈપીએફ નું પૂરું નામ પૂછી શકે, સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ. એવી જ રીતે સીઆરપીએફ ના કોણ છે? સીઆરપીએફ નું પૂરું નામ સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ. એના અત્યારે છે કુલદીપ સિંઘ. ઇન્ડો ટિબેટિયન બોર્ડર પોલીસ ફોર્સ, એના અત્યારે છે સંજય અરોરા. નેશનલ સિક્યુરિટી ગાર્ડ એનએસજી, એના છે અત્યારે એ ગણપતિ. અને સશસ્ત્ર સીમા બલના અત્યારે છે કુમાર રાજેશ ચંદ્ર. તો આ બધું જ આપણે યાદ રાખવાનું છે. એક પોઈન્ટ તમારી પરીક્ષા માટે અગત્યના છે. બરાબર, સાથે સાથે જૂનું પણ થોડુંક રિવાઇઝ થતું જાય છે તમને. અને આ એવા પોઈન્ટ છે કે જે પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, તો આ બધા જ યાદ રાખજો. પરીક્ષામાં આમાંથી કોઈ પણ એકાદો ક્વેશ્ચન ડાયરેક્ટલી આવીને ઉભો રહેશે ત્યારે માથું ખંજવાળવા ના બેસતા. બરાબર, ચાલો આગળ વધીએ. ગુજરાત સરકારે નીચેનામાંથી કોની પાસે 7500 કરોડ ની લોન મેળવી છે? બરાબર, બહુ અગત્યનો ક્વેશ્ચન છે. ગુજરાત સરકારને લોન મળી છે, 7500 કરોડની મંજૂર થઈ ગઈ છે. અને આ કોની પાસે લીધી છે? આપણે ઓપ્શન તમને આપેલા છે. આન્સર આવશે વર્લ્ડ બેંક અને એશિયન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્વેસ્ટમેન્ટ બેંક. બંને દ્વારા આ લોનને મંજૂરી અપાઈ છે. તો એ અને બી બંને આપણો આન્સર આવશે. ઓપ્શન ડી આપણો કરેક્ટ આન્સર થશે અહીંયા. તો હાલમાં જ છે ગુજરાત સરકારને વર્લ્ડ બેંક અને એશિયન ઇન્ફ્રાસ્ટ્રક્ચર બેંક દ્વારા છે આ 7500 કરોડની લોનને મંજૂરી મળી છે. વર્લ્ડ બેંક છે એની સ્થાપના 1944 માં થયેલી હતી, આ યાદ રાખજો. અને વર્લ્ડ બેંક વિશે ક્વેશ્ચન પૂછાઈ શકે કે એના અત્યારે અધ્યક્ષ કોણ છે? તો વર્લ્ડ બેંકના જે અધ્યક્ષ છે ડેવિડ મલ્પસ. તો એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, એનું મુખ્ય મથક છે ક્યાં આવેલું છે? અમેરિકાની અંદર આવેલું છે. અમેરિકામાં કઈ જગ્યાએ આવેલું છે? વોશિંગ્ટન ડીસી માં. ઓકે, તો આ પણ આપણે યાદ રાખીશું. ચાલો, આટલી વાત થઈ વર્લ્ડ બેંક વિશે. હવે કયો પ્રોજેક્ટ છે જેના માટે ગુજરાત સરકારને આ લોન માટે મંજૂરી આપી છે? તો આ પ્રોજેક્ટનું નામ છે મિશન સ્કૂલ ઓફ એક્સિલન્સ પ્રોજેક્ટ. મિશન સ્કૂલ ઓફ એક્સિલન્સ પ્રોજેક્ટ છે એના અંતર્ગત છે 35,133 સરકારી શાળાઓ અને 5,847 ગ્રાન્ટીનેટ શાળાઓ એના આવનારા 5 વર્ષની અંદર વિકાસ કરવામાં આવશે. આ પ્રોજેક્ટ અંતર્ગત મિશન સ્કૂલ ઓફ એક્સિલન્સ પ્રોજેક્ટ અત્યાધુનિક બનાવવામાં આવશે. બરાબર, એવું કહેવામાં આવે છે. આ પ્રોજેક્ટમાં ગુજરાત સરકાર છે, બરાબર, એ કેટલું રોકાણ કરશે? તો કુલ 10,000 કરોડનું રોકાણ ગુજરાત સરકાર કરશે. અને વર્લ્ડ બેંકે અને એશિયન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ બેંક AIIB આ બંને મળીને આમાં 7500 કરોડની લોનને મંજૂરી આપી છે. બરાબર, તો આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખવાના થાય. ચાલો હવે વાત કરીએ ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. તાજેતરમાં રવાંડામાં
તુત્સી વિરુદ્ધ 1994 નરસંહાર પર પ્રતિબિંબનો આંતરરાષ્ટ્રીય દિવસ. એટલે રવાંડાની અંદર છે તુત્સી લોકો છે, બરાબર, એના વિરુદ્ધની અંદર છે 1994 ની અંદર છે એક નરસંહાર થયેલો હતો. તો એની યાદમાં આ આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે ઉજવાયેલો? તો આ દિવસ ઉજવાયેલો 7મી એપ્રિલે. 7મી એપ્રિલે વિશ્વ સ્વાસ્થ્ય દિવસ પણ છે, એ પણ આપણે યાદ રાખીશું, બરાબર. એની થીમ શું હતી? અવર પ્લેનેટ અવર હેલ્થ, બરાબર. તો OPOH એવી રીતે યાદ રાખશું તો પણ થોડુંક યાદ રહી જશે, બરાબર. અવર પ્લેનેટ અવર હેલ્થ આ એની થીમ હતી. ચાલો, એના પછી જે ચમેલી દેવી જૈન એવોર્ડ 2021 આ પુરસ્કારથી હાલમાં કોને સન્માનિત કરવામાં આવેલું છે? તો આ પુરસ્કાર મળેલો છે હાલમાં જ આરેફા જોહરીને, જે એક જર્નલિસ્ટ છે, પત્રકાર છે. હાલમાં જ છે ભારત સરકારે સેમિકોન ઇન્ડિયા એડવાઇઝરી કમિટીનું ગઠન કર્યું છે. આ કમિટીના હેડ કોણ છે? તો સેમિકોન ઇન્ડિયા એડવાઇઝરી કમિટી છે એનું હાલમાં જ ગઠન કરવામાં આવેલું છે. આ કમિટીના હેડ છે અત્યારે અશ્વિની વૈષ્ણવ. તો આન્સર આવશે અશ્વિની વૈષ્ણવ. હાલમાં જ છે NTPC ગ્રીન હાઇડ્રોજન ને પાઇપ નેચરલ ગેસમાં મિશ્ર કરવા માટે કઈ કંપની સાથે કરાર કર્યા છે? તો NTPC કરાર કર્યા છે GGL સાથે, જેનું પૂરું નામ થાય ગુજરાત ગેસ લિમિટેડ. તો અહીંથી કદાચ ક્વેશ્ચન આવી શકે ડાયરેક્ટલી, તો યાદ રાખજો. એના પછીનો ક્વેશ્ચન છે એશિયન ડેવલપમેન્ટ બેંક એણે ભારતના નાણાકીય વર્ષ 2023 અત્યારે 1 એપ્રિલ થી શરૂ થઈ ગયું. તો આ નાણાકીય વર્ષ 2023 માટે ભારતના જીડીપી નું શું અનુમાન લગાવેલું? તો ભારતનો જીડીપી એશિયન ડેવલપમેન્ટ બેંકના અનુમાન પ્રમાણે કેટલો રહેશે? 7.5%. આ પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ એલેક્ઝાન્ડર વ્યુસિક છે એ કયા દેશના નવા રાષ્ટ્રપતિ તરીકે નિયુક્ત થયા છે? તો એલેક્ઝાન્ડર વ્યુસિક છે, બરાબર, એ બીજી વખત રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા છે. અને કયા દેશના રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા છે? સર્બિયાના રાષ્ટ્રપતિ તરીકે બીજી વખત ચૂંટાયા છે, સેકન્ડ ટર્મ માટે, બરાબર. તો આન્સર આવશે સર્બિયા. હાલમાં સારહુલ ફેસ્ટિવલ આની ઉજવણી ભારતના કયા રાજ્યમાં કરવામાં આવેલી? સારહુલ ફેસ્ટિવલ ઉજવાયેલો ઝારખંડ રાજ્યની અંદર. તો આન્સર આવશે ઝારખંડ. તાજેતરમાં પ્રકાશિત થયેલ પુસ્તક ધ માવેરિક ઇફેક્ટ આના લેખક કોણ છે? માવેરિક ઇફેક્ટ નામનું એક પુસ્તક હાલમાં જ લોન્ચ થયેલું. આના લેખક છે હરીશ મહેતા. તો આન્સર આવશે હરીશ મહેતા. વિડીયો આજનો અહીં સમાપ્ત થાય છે. 9મી એપ્રિલનો મળશું આવતીકાલે 10મી એપ્રિલના વિડીયોમાં. અને આવતીકાલનો કદાચ વિડીયો છે લાવવામાં થોડું ઘણું ડિલે થઈ શકે, કેમ કે હું થોડાક લોંગ વિડીયો તમને તમારા રિવિઝન માટે બનાવવા જઈ રહ્યો છું. તો લગભગ 6-7 એવા વિડીયો બનાવીશ કે જેમાં તમને આવનારા 6 મહિનાનું ટોટલ રિવિઝન થઈ જાય, બરાબર. તો જેટલું ટૂંકમાં વિડીયો ક્રિએટ કરવાની પોસિબિલિટી હશે, બરાબર, તો એવો તમને પરીક્ષા માટે ઉપયોગી થાય એવો તમને તમારા માટે એક બેસ્ટ વિડીયો લાવવાનો પ્રયત્ન છે મારો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.